दाखला नंबर पांच नी चर्चा करिए। एमनी अंदर आपणे एवुं कीधुं छे, टी बराबर जीरो समय एक कण उगम बिंदु पासे थी पांच आई केरेट मीटर पर सेकंड ना वेग थी शुरू करे छे। एक्स वाय समतल में तेने ऊपर बल एवी रीते लागे के जेथी ते 3i² + 2j² मीटर पर सेकंड स्क्वेर जेटलो प्रवेग उत्पन्न करे। तो पहलू छे दोस्तों, कण एनो एक्सियम 84 होय त्यारे वायम केटलो हशे अने कण एनी झड़प केटली हशे, बराबर छे। चलो हवे आपेली वस्तुमां पहेला दाखलो अगत्यनो छे। आ એમની અંદર આપણને વેગ આપી દીધો છે, કણનો જે શરૂઆતનો વેગ છે આટલો, તો પ્રારંભિક વેગ v0 બરાબર કેટલા આપી દીધા છે 5i² મીટર પર સેકન્ડ છે। પ્રવેગ આપી દીધો છે આપણને a બરાબર 3i² + 2j² મીટર પર સેકન્ડ સ્ક્વેર। તો કણનો એક્સિયમ 84 હોય તેનો વાયમ કેટલો છે? તો પહેલા x અને y બંને યામ આપણે મેળવવા પડશે। x અને y બંને યામ મેળવવા માટે આપણે અચળ પ્રવેગી ગતિના સમીકરણનો ઉપયોગ કરીએ। સમીકરણ છે આપણી પાસે આવું, d બરાબર v0t + 1/2at² આમની અંદર આપણે બંને વેલ્યુ એડ કરી દઈએ v0 ની, તો આ છે 5i² × t થશે પ્લસ 1/2 એ બરાબર છે 3i² + 2j² × t² કૌંસ છૂટા પાડો દોસ્તો અને i કેરેટ વાળાને ભેગા કરીએ, તો પહેલા 5t i² આ 1/2 અંદર જશે અને પાછળથી t સ્ક્વેર પણ અંદર આવશે, તો 3/2 એટલે 1.5t² × i² પ્લસ 1/2 કેન્સલ થશે એટલે t² j². તો આ બે પહેલા બે પદ છે એમાંથી આપણે i² ને કોમન લઈએ, તો 5t + 1.5t² i² પ્લસ t² j², ક્લિયર છે। હવે તમે જુઓ અહીંયા, તો આ જે પદ છે એ i² દર્શાવે મતલબ એક્સિયમ બતાવે, અને આ પદ શું દર્શાવે? j² બતાવે મતલબ વાયમ દર્શાવશે। તો આપણે શું કરીએ, આ એક્સ તરીકે લઈ લઈએ, તો એક્સ બરાબર શું લખી શકાય? તો કે એક્સ બરાબર 5t + 1.5t² અને વાય બરાબર શું લઈ શકાય? t² ક્લિયર છે। હવે આપણને શું કીધું છે, એનો એક્સિયમ 84 હોય તો વાયમ કેટલો? તો પહેલા આપણે એક્સિયમ મેળવવો પડશે। એક્સિયમ 84 છે એ આપણને આપી દીધું છે, એટલે એના ઉપરથી આપણે સમય મળશે અને એ સમયની વેલ્યુ આપણે અહીંયા મૂકીએ y ની અંદર, બરાબર, તો આપણને y મળશે। ચાલો x નું સમીકરણ પાછું લખી દો, x બરાબર 5t + 1.5t² x કેટલા છે અહીંયા? 84, તો 84 બરાબર 5t 1.5 જે છે એટલે આ કેટલા થશે? તમારા 3/2 થશે ને, રેડી છે? હવે લસા લઈ લેવાનો, તો 84 × 2 એટલે 4 × 2 = 8 અને 8 × 2 = 16 એટલે 168 થયા, પ્લસ 5 × t છે ને, 5 એટલે 5 × 2 થશે, એ કેટલા થઈ જશે? 10 થઈ જશે દોસ્તો, તો 10t + 3t² હવે 168 ને પહેલી બાજુ લઈ લઉં અને ક્રમશઃ ગોઠવે, તો 3t² + 10t - 168 = 0। તો હવે દોસ્તો મેથ્સની રીતે આપણે એના અવયવ પાડવા પડશે। આ 3 × 168 કરો, તો 3 × 168 કરો એટલે 504 થયા, તો 504 ને એવા ભાગ પાડવાના બે કે જેથી તમારો આન્સર 10 આવે। તો તમે 28 × 18 કરજો, તો 28 × 18 કરશો એટલે 510 થશે। 28 અને 18 વચ્ચે ડિફરન્સ છે 10 નો, એટલે ટૂંકમાં તમારે એવી રીતના વેલ્યુ પસંદ કરવાની કે જે બે વચ્ચે 10 નો ડિફરન્સ રહેતો હોય, બરાબર। તો અહીંયા હું ભાગ પાડું, આ રીતે લખી શકાય 3t² + 28t - 18t - 168 = 0। જો આ બે નો તમે ડિફરન્સ લેશો ને, તો એ તમારો 10 થઈ જશે અને પ્લસ 10 છે, તો 28 પણ કેવા છે? મોટા છે,
એટલે એને પ્લસ લીધા છે, બરાબર છે. ચાલો હવે આ પહેલા બંને પદ છે એની અંદરથી તમે કોમન કાઢી શકો, એ કોમન લઈ લો. તો 28 છે, 28 માંથી તમે ખાલી t છે એને કોમન કાઢી શકશો, બરાબર. કારણ કે 28 ભાગ્યા હું 3 કરું તો એ તમારો આન્સર પોઈન્ટમાં આવશે, એટલે 3 તો કોમન નહીં નીકળે, તો માત્ર t કોમન નીકળશે. તો 3t પ્લસ 28. બીજા પદમાંથી તમે માઇનસ, આ જે છે સેકન્ડ પદે એની અંદર તો તમારી પાસે કોમન કાઢવા માટે 18 છે, આની જેવું પદ થવું જોઈએ, બરાબર. તો 6 કોમન કાઢી શકાય, તો 168, 6 તરીના 18 અને 168 એના ભાગે આપણે 6 કરીએ એટલે 28 થાય છે, એટલે 6 કોમન કાઢીએ, માઇનસ 6 કોમન લઈએ, તો અહીંયા આવશે 3t પ્લસ 28 ઇઝ ઇક્વલ ટુ 0. બંને કાઉન્સ સમાન થઈ ગયા છે, તો એનો એક કાઉન્સ બની જશે 3t પ્લસ 28 અને બાકીનું પદ છે એનો એક કાઉન્સ બનશે t માઇનસ 6 બરાબર 0. ચાલો પહેલા પદ બરાબર 0 અથવા બીજા પદ બરાબર 0 થશે ને આવું, તો 3t પ્લસ 28 ઇઝ ઇક્વલ ટુ 0 અથવા t માઇનસ 6 ઇઝ ઇક્વલ ટુ 0 લખી શકાય. તો પહેલા પદમાંથી તમે t ને કોમન કરો તો t બરાબર માઇનસ 28 ભાગ્યા 3 થાય. હવે સમય તો ક્યારે ઋણ હોય નહીં, એટલે આપેલી જે વસ્તુ છે આ શક્ય નથી, બરાબર. હવે બીજો ભાગ, t માઇનસ 6 છે તો t બરાબર કેટલા થઈ ગયા, 6 સેકન્ડ થઈ ગયું. તો આપણો સમય કેટલો આવી ગયો, 6 સેકન્ડ. આ 6 સેકન્ડ હોય ત્યારે વાયામ કેટલો હશે, તો વાયામ બરાબર સૂત્ર આવું છે તમારી પાસે t સ્ક્વેર, તો 6 અહીંયા મૂકી દો તો 6 નો વર્ગ થઈ ગયો કેટલો, 36. તો વાયામ તમારો કેટલો હશે, 36 મીટર. ક્લિયર છે. હવે તમને એવું કીધું છે તે સમયે કણની ઝડપ કેટલી હશે, તો 6 સેકન્ડે ઝડપ મેળવવાની છે. ઝડપ મેળવવા માટે તમારે દોસ્તો આ જે તમારી પાસે સ્થાનાંતરનું સૂત્ર હતું આ સૂત્ર એનો તમારે ઉપયોગ કરવો પડશે, કારણ કે સ્થાનાંતરનું તમે વિકલન કરાવશો એક વખત એટલે તમને ઝડપ મળશે. તો સૂત્ર છે આપણી પાસે 5t પ્લસ 1.5t સ્ક્વેર i કેરેટ પ્લસ t સ્ક્વેર j કેરેટ, એનો ફરી પાછું લખી દઉં છું અહીંયા, સ્થાનાંતર d બરાબર 5t પ્લસ 1.5t સ્ક્વેર, આ કયો કેરેટ છે, સોરી i કેરેટ છે, પ્લસ અહીંયા છે તમારી પાસે t સ્ક્વેર j કેરેટ. ચાલો આનું વિકલન કરીએ એટલે આપણને વેગ મળશે, તો વેગ v બરાબર dx બતાવવું પડશે, એટલે આ સૂત્ર મુજબ ચાલે dx અથવા dd બતાવી દો, dx બાય dt આનો ઉપયોગ કરીએ. તો આ સૂત્ર પ્રમાણે વિકલન કરો, પહેલા પદની અંદર 5t નું વિકલન થશે, 5t નું t ની સાપેક્ષે વિકલન 1 છે, એટલે 5 પ્લસ અહીંયા ઘાત આગળ લેવી પડશે 1.5 × 2 એટલે 3t, કયો કેરેટ છે, i કેરેટ, પ્લસ t સ્ક્વેરમાં પણ ઘાત આગળ હશે એટલે 2t j કેરેટ. ક્લિયર. t બરાબર 6 સેકન્ડ એના માટેની વાત છે, તો 6 મૂકી દો જ્યાં જ્યાં સમય મળશે તમને ત્યાં તમે 6 મૂકશો એટલે 6 સેકન્ડે તમને વેગ મળશે. તો 5 પ્લસ 3 × 6 i કેરેટ પ્લસ 2 × 6 j કેરેટ, તો 6 તરી 18, 18 ને 5 થયા દોસ્તો 23 i કેરેટ પ્લસ 6 × 12 j કેરેટ. આનું તમારે મૂલ્ય જોઈએ છે તો મોડ v ઓફ 6 લઈએ તો ઇઝ ઇક્વલ ટુ ઘટકોના વર્ગોના સરવાળાનું વર્ગમૂળ 23 નો સ્ક્વેર પ્લસ 12 નો સ્ક્વેર. ચલો ઇક્વલ ટુ અંડરરૂટ 23 નો સ્ક્વેર કરી દો 23 × 23 એટલે 23 ગુણાકાર બરાબર 529 પ્લસ 12 નો વર્ગ 144 એટલે પ્લસ 144 673 થયા, અને એનું તમે વર્ગમૂળ કાઢશો એટલે તમારો આન્સર થશે 25.94 મીટર પર સેકન્ડ. ક્લિયર. ચાલો નેક્સ્ટ, શિરોલંબ દિશામાં 35 મીટર પર સેકન્ડની ઝડપથી વેગથી વરસાદ પડી રહ્યો છે. કોઈ મહિલા પૂર્વથી પશ્ચિમ દિશામાં 12 મીટર પર સેકન્ડની ઝડપથી સાયકલ ચલાવી રહી છે. વરસાદથી બચવા માટે તેણીએ કઈ દિશામાં છત્રી રાખવી જોઈએ. સેકન્ડ કોન્સેપ્ટ વાળો દાખલો થયો દોસ્તો, ફર્સ્ટ કોન્સેપ્ટ આપણે પહેલા જ દાખલાની અંદર સમજેલા હતા,
બરાબર. હવે અહીંયા ગતિની વાત છે, જો દિશા પહેલા પસંદ કરીએ. હવે અહીંયા આપણને શિરોલમ દિશામાં વરસાદ પડી રહ્યો છે, મતલબ નીચે તરફ આવશે વરસાદ, એટલે આ નોર્થ, આ સાઉથ, ઈસ્ટ અને વેસ્ટ. વરસાદ નીચે તરફ પડી રહ્યો છે, કેટલાના વેગથી પડી રહ્યો છે? 35. એટલે અહીંયા લઈ લે આપણે વરસાદનો વેગ VR. કોઈ મહિલા પૂર્વથી પશ્ચિમ દિશામાં 12 મીટર પર સેકન્ડની ઝડપથી શું કરી રહી છે? સાયકલ ચલાવી રહી છે. યાદ રાખજો, હવે જ્યારે પણ આવી સાયકલ ચલાવવાની વાત આવે, ગતિ કરવાની વાત આવે, ત્યારે તમારે એનો જે વેગ છે ને, એ વેગને તમારે ઓપોઝિટ ડાયરેક્શનમાં ધ્યાનમાં લેવો પડશે. સમજો કે હકીકતમાં સાયકલ ચલાવે છે કઈ તરફ? પૂર્વથી પશ્ચિમ તરફ, એટલે VB લખાયા તરફ બાયસિકલ. પણ તમને બી ખબર હશે, તમે જયારે સાયકલને લઈને આગળ જતા હશો તો તમારે કરતા વિરુદ્ધ દિશામાં પવન ચાલતો હશે. તો તમારે શું કરવું પડશે, જ્યારે જયારે ગતિવાળી વાત આવે ત્યારે હંમેશા એના કરતા ઓપોઝિટ ડાયરેક્શનમાં વેગ પસંદ કરવાનો. એટલે અહીંયા મેં વેગ લીધો કયો? VB. ખ્યાલ આવે છે? ભલે તમે પછી માઇનસ બતાવશો, કારણ કે તમે મૂલ્ય પસંદ કરશો એટલે પ્લસ જ આવવાનું છે. તો પણ ગતિ જે દિશામાં થતી હોય એના કરતા વિરુદ્ધ દિશા તમારે પસંદ કરવાની છે. સમજ પડી? આ બીજો કોન્સેપ્ટ થયો, હું પહેલો કોન્સેપ્ટ હમણાં પાછો યાદ કરાવું છું. હવે આ બે સદિશ થઈ ગયા તમારી પાસે, VR અને VB. આનું તમે શું લઈ લો? પરિણામ લઈ લો. પહેલો સદિશ જે હતો એને સાથે થીટાનો ખૂણો બનાવશે, આ પરિણામ તમારો થયો R. તો સદિશ R બરાબર, પરિણામી સદિશ છે R બરાબર અંડરરૂટ VR નો સ્ક્વેર પ્લસ VB નો સ્ક્વેર. તો અંડરરૂટ VR બરાબર કેટલા છે? વરસાદનો વેગ છે 35 અને સાયકલનો વેગ છે 12. કરી દો 35 નો વર્ગ, કરી દો 35 નો વર્ગ તમારે કરવો પડશે, એટલે 35 × 35 એટલે 1225 પ્લસ 144 એટલે પ્લસ 144 એટલે એ થયા તમારા 13 69 ને એનું વર્ગમૂળ કાઢશો એટલે આ આન્સર થઈ ગયો તમારો 37 મીટર પ્રતિ સેકન્ડ. હવે કઈ દિશામાં છત્રી રાખવી છે એના માટે તો તમને ખબર જ છે કે જે આ પરિણામ આવે તમારું એના કરતા ઓપોઝિટ ડાયરેક્શનમાં તમારે છત્રીને લઈ જવાની છે. તમે આ ડાયરેક્શનમાં છત્રીને લઈ આવશો અહીંયા, બરાબર. આ રીતે તમે છત્રીને અહીંયા ગોઠવી દીધી છે, આ તમારી છત્રી થઈ ગઈ. ક્લિયર છે? કેટલાના ખૂણે? આ થીટાનો ખૂણો છે તો આ બી થીટાનો ખૂણો થશે. ગોતી લો થીટા, ટેન થીટા. તો ટેન થીટા ઇઝ ઇક્વલ ટુ આ ખૂણો એની સામેની બાજુ લેશો અહીંયા, એટલે ઉપરનો ભાગ આવશે VB, બરાબર. ઉપરનો ભાગ કયો આવશે? VB. અને નીચે કયો આવશે? VR. તમને એમ થશે સર અહીંયા કેમ આવું ઉલટું થાય છે? દર વખતે આપણે YX ના છેદમાં X અક્ષ લઈએ છીએ, પણ એ પોઝિશન દરમિયાન યાદ રાખજો દોસ્તો, ખૂણો છે ને X અક્ષ સાથે બનતો હોય છે, અને હાલની જે કન્ડિશન છે એમાં જે ખૂણો બને છે એ YX સાથે છે. ક્લિયર આવે છે? ક્લિયર થાય છે? એટલે અહીંયા ઉલટું થાય છે. VB બરાબર કેટલા છે તમારી પાસે? તો VB બરાબર છે 12 અને VR બરાબર છે 35. તો 12/35 એટલે એ થઈ ગયા તમારા 0.3428 ટેન થીટા બરાબર. તો હવે કેમાં જોશો તમે? નેચરલ ટેનમાં જોઈશો. તો થીટા બરાબર કેટલા મળશે? એ ચાલો, આ આપણી પાસે નેચરલ ટેન્જેન્ટ છે. નેચરલ ટેન્જેન્ટમાં આપણે વેલ્યુ ગોતવાની છે 0.3428. તો આમાં 34ની આજુબાજુની વેલ્યુ પસંદ કરી દો, 0.3428 એ પસંદ કરવાની. 34 અહીંયા છે, 34 24 છે મારી પાસે, બરાબર. તો હું આ 34 24 વાળી વેલ્યુને પસંદ કરીશ, અહીંયા જે દેખાય છે તમને એ, અને એમની અંદર 3નો ડિફરન્સ ઉમેરી દો એટલે 27 સુધી પહોંચી શકાય. તો હવે તમને આ દર્શાવવાની જરૂર નથી, તમને ડાયરેક્ટ આવડશે. 34 24 વાળી લાઈનમાં ડાબી બાજુ આવો, કેટલાની ખૂણો છે? 18. ઉપર જશો 54 અને 3નો ડિફરન્સ ઉમેરો એટલે 55. તો 18° 55 મિનિટ. કોઈ એમ નથી કે કોઈ એમ કે મારે સર બધો ડિગ્રીમાં જોઈએ છે, તો તો તમારે માત્ર ને માત્ર આ જ વેલ્યુ પસંદ કરવાની છે 0° 9 વાળી. તો તમારી વેલ્યુ કેટલી થશે? 18.9 ડિગ્રી લખાશે. 18.9 એટલે એપ્રોક્સિમેટલી કેટલા ગણાય? 19. ક્લિયર? ચાલો, તો અહીંયા ખૂણો થઈ ગયો આપણી પાસે કેટલો? 18° 55 મિનિટ અથવા 18.9 ડિગ્રી એટલે એપ્રોક્સિમેટલી થઈ ગયા કેટલા? 19 ડિગ્રી.
તો કઈ દિશામાં? તો કે ઉત્તર થી પશ્ચિમ તરફ કેટલાની ખૂણે? 19 ડિગ્રીના ખૂણે અને છત્રીને ગોઠવવી પડે. બરાબર છે. ચાલો નેક્સ્ટ. ગેલેલિયોએ તેના પુસ્તક ટુ ન્યુ સાયન્સ ની અંદર વાત કરી છે, એવું વિધાન કર્યું છે, 45 ના ખૂણા સાથે સમાન તફાવત ધરાવતા બે જુદા જુદા કોણે પદાર્થને પ્રક્ષિપ્ત કરવામાં આવે તો તેની અવધિ સમાન હોય. અવધિ શું હોય? સમાન હોય. તો પહેલા તો આપણે ડિફરન્સ વિચારો. તમને એમ કીધું છે 45 ના ખૂણા સાથે બે સમાન તફાવત, એક 45 પ્લસ થીટા લઈએ અને એકને લઈએ 45 માઇનસ થીટા, એટલે બેમાં થીટા જેટલો ડિફરન્સ થઈ ગયો. સમાન તફાવત ધરાવતા બે જુદા જુદા કોણે જો પદાર્થને પ્રક્ષિપ્ત કરવામાં આવે તો એની અવધિ સમાન હોય, તો અવધિનું સૂત્ર થશે દોસ્તો આર બરાબર વી ઝીરો સ્ક્વેર સાઈન ટુ થીટા ઝીરો ના છેદમાં આવશે જી. પહેલા 45 પ્લસ થીટા માટે કામ કરો, પછી 45 માઇનસ થીટા માટે. ચાલો વી ઝીરો સ્ક્વેર સાઈન ટુ થીટા બરાબર 45 પ્લસ થીટા મૂકીએ છેદમાં જી, ટુ ને જવા દો અંદર, તો વી ઝીરો સ્ક્વેર સાઈન 90 પ્લસ 2 થીટા, સાઈન 90 પ્લસ 2 થીટા અપોન જી. સાઈન 90 પ્લસ થીટા કયું ચરણ થશે જો આ વિચારો, એકમ વર્તુળ. અહીંયા 0 છે, અહીંયા 90 છે, 180 છે, અહીંયા ઓલ આવશે, અહીંયા એસ આવશે. તો 90 પ્લસ એટલે બીજું ચરણ જાય, બીજામાં સાઈન તો ઓલરેડી ધન છે પણ વિધેય બદલાશે કારણ કે 90 છે. તો વી ઝીરો સ્ક્વેર કોસ 2 થીટા છેદમાં શું આવશે? જી. આ થઈ અવધિ. ચાલો હવે સેકન્ડ માટે વિચારો. અહીંયા આર બરાબર વી ઝીરો સ્ક્વેર સાઈન 2 થીટા બરાબર કેટલા છે? 45 માઇનસ થીટા છેદમાં જી. તો વી ઝીરો સ્ક્વેર સાઈન 2 અંદર જવા દઈએ એટલે 90 માઇનસ 2 થીટા છેદમાં જી ઇક્વલ ટુ વી ઝીરો સ્ક્વેર સાઈન 90 માઇનસ થીટા. 90 માઇનસ થીટા એટલે પહેલું ચરણ, પહેલામાં તો બધા ધન જ છે એટલે સાઈનનું થઈ જશે કોસ, કોસ 2 થીટાના છેદમાં જી. તો અહીંયા તમે જુઓ આને હું આર ટુ કહી દઉં અને આને આર વન કહી દઉં. બરાબર. હવે તમે જોઈ શકો છો બંનેના સૂત્ર ઉપરથી કે ભાઈ બંનેમાં ડિફરન્સ સરખો રાખ્યો તો પણ અવધિ કેવી મળે છે? સમાન મળે છે. એટલે આર વન બરાબર શું લખી શકાય? આર ટુ. ક્લિયર છે. ચાલો એક પર્વતારોહક જમીનથી 490 મીટર ઊંચે પર્વત એની ધાર ઉપર ઊભો છે, તે એક પથ્થરને સમક્ષિતિ દિશામાં 15 મીટર પર સેકન્ડના પ્રારંભિક વેગથી ફેંકે છે. હવા એના અવરોધને અવગણીએ તો પથ્થર કેટલા સમય ઉપર જમીન પર પડશે તે ગણો અને તેના પર અથડાતી વખતે એનો વેગ કેટલો હશે તે ગણી લો. 490 મીટરની ઊંચાઈ ઉપર ઊભો છે એટલે સમજો કે ભાઈ આ એક પર્વત જેવું રચના છે અને એ પર્વત 490 મીટર જેટલી હાઈટ પર છે. વ્યક્તિ અહીંયા ઊભો છે, એ પથ્થરને શું કરે? સમક્ષિતિ દિશામાં ફેંકે છે. સમક્ષિતિ દિશામાં 15 મીટર પર સેકન્ડના પ્રારંભિક વેગથી ફેંકે છે, મતલબ એ થયો તમારો એક્સ દિશામાંનો પ્રારંભિક વેગ ગણી શકીએ એ 15 મીટર પર સેકન્ડ થયો. હવાના અવરોધને અવગણીએ તો પથ્થર કેટલા સમયમાં જમીન ઉપર પડશે તે ગણવાનું છે અને પછી વેગ ગણીએ. વેગ મેળવવા માટે દોસ્તો વેગનો વાય ઘટક જોઈશે આપણે. આ વી ઝીરો એક્સ છે ને એ જ આપણો વેગનો એક્સ ઘટક ગણાશે કારણ કે બીજું કોઈ એમાં આપેલું નથી. એક્સ દિશામાં હું ફેંકું છું એટલે વી ઝીરો એક્સ પ્રારંભિક ગણું કે ફાઇનલ એનો જે વેગ છે એ ગણી લો, બંને સેમ જ થવાના છે. કારણ કે તમે પછી પથ્થરને ફેંકશો ને તો પથ્થર પછી ક્યાં જશે? નીચે જશે. એટલે આપણે વાય દિશાને ધ્યાનમાં લેવી પડશે ને. તો વાય દિશાને ધ્યાનમાં લેવા માટે આપણી પાસે જે સ્થાનાંતર વાળું સૂત્ર છે એનો ઉપયોગ કરું. વી બરાબર વી ઝીરો ટી પ્લસ 1/2 જીટી સ્ક્વેર. વાય દિશામાં પથ્થર જવાની શરૂઆત કરે તે ક્ષણ એટલે પ્રારંભિક ગણાય. પ્રારંભિક ક્ષણ એટલે આપણે કેટલા લેવા પડે? 0. અહીંયા આ નહીં મૂકી દેતા 15 કારણ કે 15 તો એક્સ દિશાની વાત છે. પ્લસ 1/2 જી બરાબર માઇનસ 9.8 લેવા પડશે ઇન્ટુ ટી સ્ક્વેર. માઇનસ એટલા માટે ઋણ દિશામાં નીચે તરફ જાય છે. પછી વાય આ જે હાઇટ આપી છે તમને 490 એ નીચેથી ઉપર તરફ ગણેલી હોય ને, આપણે ઉપરથી ક્યાં આવીએ છીએ? નીચે. એટલે આને હું માઇનસ 490 ગણી લઉં છું. સમજાય છે? સમજો કે આ પર્વત છે, અહીંથી તમે એની હાઇટ માપશો ને તો તમે આમ માપતા માપતા ઉપર જશો તો એ કેટલા થશે? 490 થશે.
પણ તમે પથ્થરને ફેંકો છો, એ પથ્થર ઉપરથી આમ નીચે આવે છે, તમે હાઈટ પણ ઉપરથી નીચે તરફ જ માપશો. એટલે આગળ શું મૂક્યું છે? માઇનસ મૂક્યું છે. ચાલો બંને બાજુથી માઇનસ કેન્સલ થશે, એટલે 490 ગુણ્યા 2 એના ભાગ્યા 9.8 ઇઝ ઇક્વલ ટુ ટી સ્ક્વેર. ટી ને આપણે જોઈએ છે તો 490 ગુણ્યા 2 એના ભાગ્યા 9.8 કરી દે એટલે એ થઈ ગયા 100. તો ટી સ્ક્વેર બરાબર 100, તો ટી બરાબર કેટલા થયા? 10 સેકન્ડ. તો આ 10 સેકન્ડના સમયગાળા દરમિયાન પથ્થર નીચે આવશે તો 10 સેકન્ડ એનો વેગ કેટલો હશે? તો VY બરાબર V0Y પ્લસ GT. V0 તો 0 જ છે દોસ્તો, આ G બરાબર તમારી પાસે 9.8 છે અને 9.8 ગુણ્યા 10 કરી દઈએ આપણે અહીંયા. ચાલો આ G બરાબર 9.8 ઇન્ટુ 10 એટલે આ થઈ ગયા તમારા 98 મીટર પર સેકન્ડ. હવે પરિણામી લઈએ, પરિણામી વેગ. તો પરિણામી વેગ V બરાબર અંડરરૂટ VX નો સ્ક્વેર પ્લસ VY નો સ્ક્વેર. તો અંડરરૂટ VX બરાબર આપણી પાસે છે 15 એનો સ્ક્વેર પ્લસ 98 નો સ્ક્વેર. 15 નો વર્ગ કરો અને 98 નો સ્ક્વેર કરો. 15 નો વર્ગ થઈ ગયો તમારો 225 પ્લસ 98. 98 નો વર્ગ કરીએ એટલે 96.04 પ્લસ 225 98.29 ને એનું વર્ગમૂળ કાઢીએ એટલે એ થઈ ગયા તમારા 99.14 મીટર પર સેકન્ડ. આ થઈ ગયો તમારો પરિણામી વેગ. ચાલો નેક્સ્ટ છે દાખલા નંબર 9. સમક્ષિતિ સાથે 30 ના ખૂણે એક ક્રિકેટ બોલને 28 મીટર પર સેકન્ડના વેગથી ફેંકવામાં આવે છે, તો એના માટે મહત્તમ ઊંચાઈ, તે જ સ્તરે પાછાવવા માટે લીધેલો સમય અને ફેંકવામાં આવેલા બિંદુથી બોલ તે જ ઊંચાઈના જે બિંદુએ પડે છે તે બિંદુ સુધીના અંતરની એટલે કે અવધિની ગણતરી કરો. ત્રણ વસ્તુ માગી છે, મહત્તમ ઊંચાઈ છે, બીજા પોઈન્ટમાં આપણને કીધું છે પાછો આવવા માટે એટલે ઉડ્ડયનનો સમય થયો, અને ત્રીજાની અંદર આપણને કીધું છે કે જે ઊંચાઈથી ફેંકો છે મતલબ ફરી પાછો એ જ બિંદુએ પડે એટલે અવધિ થઈ. તો આપેલી વસ્તુની અંદર તમને પ્રારંભિક વેગ આપેલો છે V0 બરાબર 28 મીટર પર સેકન્ડ, થીટા બરાબર આપી દીધું છે 30. ચાલો હવે તમારે પહેલું મેળવવું છે મહત્તમ ઊંચાઈ. મહત્તમ ઊંચાઈનું સૂત્ર છે H બરાબર V0 સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા 0 અપોન 2G. V0 કેટલા છે? 28 નો સ્ક્વેર. સાઇન સ્ક્વેર થીટા 0 બરાબર 30 છેદમાં 2 ઇન્ટુ જી. જી બરાબર 9.8. કરી દો 28 નો સ્ક્વેર કરો. 28 નો સ્ક્વેર 784 ગુણ્યા સાઇન 30. સાઇન 30 એટલે 0.5 થશે ને, 0.5 નો વર્ગ કરી દે અને ડિવાઈડ બાય થઈ જશે 2 ગુણ્યા 9.8. તો ફાઇનલી ગુણાકાર આપીએ, ભાગાકાર 784 ગુણ્યા 0.5 નો વર્ગ થશે 0.25 એના ભાગ્યા 2 એના ભાગ્યા 9.8 એટલે તમારો આન્સર થઈ ગયો 10 મીટર. ચાલો સેકન્ડ છે તમારી પાસે બી, એ થશે ઉડ્ડયન સમય ફ્લાઇંગ ટાઈમ TF બરાબર V0 સાઇન થીટા 0 ના છેદમાં ઉડ્ડયન સમય છે એટલે મેક્સિમમ ટાઈમ કરતા બમણો થશે એટલે 2V0 બરાબર 28 સાઇન થીટા બરાબર 30 છેદમાં જી બરાબર 9.8. 28 ગુણ્યા 2 એટલે એ થશે 46. સાઇન 30 થશે 0.5 છેદમાં 9.8. ચાલો 46 ગુણ્યા 0.5 ભાગ્યા 9.8 એટલે એ થઈ ગયો તમારો 2.34 સેકન્ડ. એટલે પાછો આવવા માટે કેટલો સમય લેશે? 2.34. ત્રીજું છે તમારી પાસે અવધિ આવશે દોસ્તો. ઇન્ડાયરેક્ટલી આપણને વાત કરી છે કે ફેંકવામાં આવેલા બિંદુથી બોલ તે જ ઊંચાઈના જે બિંદુએ પડે
તે બિંદુ સુધીની ગણતરી કરું, અવધિ આર બરાબર વી ઝીરો સ્ક્વેર સાઇન ટુ થીટા ઝીરો ના છેદમાં જી. વી ઝીરો એટલે 28 નો વર્ગ સાઇન ટુ થીટા બરાબર 30 છેદમાં 9.8. 28 નો સ્ક્વેર ગુણ્યા સાઇન 60, સાઇન 60 એટલે થશે રૂટ 3 બાય 2 અને અહીંયા આવશે 9.8. આપીએ ભાગાકાર, 28 નો સ્ક્વેર કરીએ, 28 નો સ્ક્વેર એને ગુણ્યા 1.73 ભાગ્યા 9.8 ભાગ્યા 2 એટલે એ થઈ ગયા 6920. ફરી પાછું એકવાર કરી જોઈએ, 28 નો સ્ક્વેર ગુણ્યા રૂટ 3 પછી ભાગાકારમાં આવશે 9.8 ભાગાકારમાં 2 આવશે સોરી 69.28 થશે, 69.28 meter. ચાલો લાસ્ટ દાખલો છે આપણી પાસે ઉદાહરણનો. એક જંતુ વર્તુળાકાર ખાંચામાં કે જેની ત્રિજ્યા 12 સેન્ટીમીટર છે તેમાં ફસાઈ જાય છે. એટલે આર બરાબર આપી દીધું છે આપણને 12 સેન્ટીમીટર. એકધારી ગતિ કરે અને 100 સેકન્ડમાં 7 પરિભ્રમણ પૂરા કરે તો એની કોણીય ઝડપ, એની રેખીય ઝડપ અને પ્રવેગ અચળ સોરી પ્રવેગ સદિશ એ અચળ સદિશ છે તેનું માન કેટલું. હવે અહીંયા 100 સેકન્ડમાં તમને 7 પરિભ્રમણ કીધા છે, 7 ભ્રમણ. આપણે એક ભ્રમણ માટેનો સમય લઈએ તો એ આપણને આવર્તકાળ મળે, બરાબર. તો 100 સેકન્ડમાં કેટલા ભ્રમણ કરે? 7 ભ્રમણ પૂરા કરશે. તો આપણે એમ કહી શકીએ ને 7 ભ્રમણ પૂરા કરવા માટે કેટલો સમય લાગ્યો? 100. તો એક ભ્રમણ માટે કેટલા? ત્રિરાશિ મૂકીએ, 7 પરિભ્રમણ માટે લાગતો સમય કેટલો છે? 100 સેકન્ડ. તો એક પરિભ્રમણ એના માટે કેટલો સમય લાગે? તો ટી મળશે આપણને 100 ભાગ્યા 7. ચાલો 100 ભાગ્યા 7 કરી દઈએ આપણે, 100 ભાગ્યા 7 એટલે એ થઈ જશે 14.28 સેકન્ડ. ચાલો હવે પહેલું માંગ્યું છે આપણને કોણીય ઝડપ. કોણીય ઝડપ એટલે ઓમેગા, એ બરાબર અને એમાં પણ શું છે? કોણીય ઝડપ. તો ઓમેગા બરાબર 2π/T. આ સૂત્ર છે 2π/T એટલે 14.28 વડે ભાગાકાર કરવાનો છે. 2π × π બરાબર 3.14 એના ભાગ્યા 14.28 એટલે એ થઈ ગયા તમારા 0.4397 એટલે એપ્રોક્સિમેટલી ગણીએ એટલે 0.44 રેડિયન પર સેકન્ડ. કારણ કે 2π છે ને દોસ્તો, 2π નું એકમ થશે રેડિયન એટલે રેડિયન પર સેકન્ડ. બીજું છે તમારી પાસે રેખીય ઝડપ. હવે રેખીય ઝડપ લઈએ આપણને તો રેખીય ઝડપ એટલે વી બરાબર ઝડપ બરાબર અંતર. અંતર એટલે 2π થાય કારણ કે વર્તુળાકાર કીધું છે. છેદમાં ટી લઈએ તો 2 × 3.14 × 12 સેન્ટીમીટર છે એટલે 0.12 લખી શકે મીટરમાં. અને સમય છે તમારી પાસે 14.28. કરો ગુણાકાર ભાગાકાર તો 2 × 3.14 × 0.12 એના ભાગ્યા 14.28 એટલે આ થશે 0.0527 મીટર પર સેકન્ડ. અને જો આમને આપણે કદાચ મીટરની જગ્યાએ સેન્ટીમીટરમાં પણ કાઉન્ટ કરી શકીએ તો સેન્ટીમીટરમાં કાઉન્ટ કરશો એટલે તમે 0.100 વડે ભાગેલા એની જગ્યાએ તમે 100 વડે ગુણી નાખો તો તમને આન્સર આટલો મળશે, 5.27 સેન્ટીમીટર પર સેકન્ડ. કોઈ બી વસ્તુ ચાલશે. બીજું તમને કીધું છે કે શું પ્રવેગ સદિશ એ અચળ સદિશ છે? તો ના દોસ્તો, અચળ નહીં કહી શકાય. કેમ કે વર્તુળાકાર પથ પર ગતિ કરે છે અને વર્તુળાકાર પથ પર ગતિ થાય છે એટલા માટે શું થશે કે પ્રવેગની દિશા કોની દિશામાં? વેગમાં થતા ફેરફારની દિશામાં. કોની દિશામાં?
વેગમાં થતા ફેરફારની દિશામાં હોય તો વેગનો ફેરફાર તો સતત બદલાયા કરશે ને. એટલે આપણે શું કામ કરીએ તો ભાઈ અચળ સદિશ નથી, પહેલી વાત તો એ થઈ ગઈ બરાબર. પ્રવેગ એ અચળ સદિશ નથી, તો એની દિશા કોની દિશામાં હશે? તેની દિશા વેગમાં થતા ફેરફારની દિશામાં હોય છે. તેનું મૂલ્ય જોઈએ. ચાલો મૂલ્ય મેળવવું છે એટલે એ બરાબર એક સૂત્ર છે તમારી પાસે, આર ઓમેગા સ્ક્વેર. તો ઓમેગા આપણે મેળવી લીધા છે 0.44 છે, એનો સ્ક્વેર કરીએ અને એને ગુણ્યા ત્રિજ્યા આપણને 12 સેન્ટીમીટર આપેલા છે એટલે 0.12 લઈ લો. તો 0.44 એનો સ્ક્વેર એને ગુણ્યા 0.12 એટલે એ થયા તમારા 0.023 બરાબર, 0.023 મીટર પર સેકન્ડ સ્ક્વેર થશે. અને સેન્ટીમીટરમાં ફેરવું તો ફરી પાછું ગણી દઉં તો 100 વડે ગુણી નાખો એટલે 2.3 સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર. ક્લિયર છે? એટલે આ આપણા ઉદાહરણ થયા પૂરા દોસ્તો. હવે આજે ગણતરી કરેલી પીડીએફ ફાઇલ છે એ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. ઓકે.